ફ્રેન્ડ્સ, આમળા એક ઉત્તમ રસાયણ છે. શરીરના કોષોને નવજીવન આપીને યુવાની ટકાવી રાખે છે અને તેમાંથી ભરપૂર માત્રામાં વિટામિન સી પણ મળે છે. એટલે જ્યારે સિઝન ચાલતી હોય ત્યારે ભરપૂર માત્રામાં આમળા ખાઈ લેવા જોઈએ. સિઝનમાં હંમેશા આપણે આમળાથીને ખાતા જ હોઈએ છીએ, પણ તેમાં થોડોક નજીવો ફેરફાર કરીને આમળાને આંચશો તો આમળા એકદમ સોફ્ટ બનશે અને ખાતી વખતે બિલકુલ ગળે ડૂમો પણ નહીં બાજે. આજે આપણે હળદર પાણીવાળા અને ખાંડવાળા ગળ્યા એમ બે પ્રકારના આમળા આથીશું. અહીં મેં 500 ગ્રામ આમળા લીધા છે. આમળાને પાણીથી પહેલાં મેં ધોઈ નાખ્યા છે અને હવે આમળામાં હળદર મીઠાનું પાણી સરસ ચડે એટલા માટે આમળા પર આપણે છરી વડે પહેલાં કાપા પાડીશું. કાપા પાડવા માટે બને તો સ્ટીલની છરીનો જ ઉપયોગ કરજો. લોખંડની છરીથી કાપા પાડશો તો આમળા થોડા કાળા પડી જશે. તો આ રીતે આમળાને કાપા પાડી લેવાથી હળદર મીઠાનું પાણી પણ સરસ રીતે ચડી જશે અને આમળું જ્યારે તમે બાઇટ કરશો ત્યારે આસાનીથી તૂટી પણ જશે. તો આ રીતે બધા જ આમળા કાપીને આપણે તૈયાર કરી લઈએ. હવે અહીં આમળાને આથવા માટે 1/2 લીટર જેટલું પાણી આપણે સામાન્ય ગરમ કરી લેવાનું છે. પાણીને બિલકુલ ઉકાળવાનું નથી. હવે અહીં પાણી સહેજ હલકું ગરમ થાય એટલે તેમાં 1/2 ટીસ્પૂન જેટલું મીઠું અને 1/2 ટીસ્પૂન જેટલી હળદર મિક્સ કરીએ. મીઠું અને હળદર તમારા ટેસ્ટ મુજબ થોડા પ્લસ માઇનસ પણ કરી શકો છો. હવે એકવાર ગરમ પાણીમાં હળદર અને મીઠું મિક્સ કરી દઈએ પછી તરત જ આપણે તેમાં આમળા પણ એડ કરી દઈશું. મેં જે 500 ગ્રામ જેટલા આમળા લીધા છે તેમાંથી 250 ગ્રામ જેટલા આમળા હું અહીંયા એડ કરી રહી છું. હવે અહીં આમળાને આપણે બિલકુલ ઉકાળવાના નથી. ગરમ પાણીમાં એડ કર્યા પછી 2 થી 3 મિનિટ માટે પાણી સાથે તેને ગરમ થવા દેવાના છે. 3-1 મિનિટ માટે આમળાને ગરમ પાણીમાં રાખીશું એટલે એકદમ ટ્રાન્સપરન્ટ લીલા લાગતા આમળા થોડા યલોઈશ થઈ જશે. આ રીતે એનો કલર આવી જાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દેવાનો. તો અહીં આપણે આમળાને બિલકુલ બાફ્યા નથી, ફક્ત તેનો કલર થોડો ચેન્જ થાય તેટલા ગરમ જ કરી લીધા છે. હવે એકવાર આ રીતે આમળા તૈયાર થઈ જાય પછી તેને બરોબર ઠંડા પડવા દઈશું અને ઠંડા પડી જાય પછી તમે તેને બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો. તો આપણા મીઠા અને હળદરવાળા આમળા તૈયાર છે. આપણે થોડા ગળ્યા આમળા પણ બનાવીશું. ખાંડવાળા સ્વીટ આમળા બનાવવા માટે 1/2 લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકીએ. પાણી હલકું ગરમ થાય એટલે તેમાં 4 ટેબલસ્પૂન જેટલી ખાંડ મિક્સ કરીએ. તમારે થોડા વધારે ગળ્યા બનાવવા હોય તો થોડી વધારે ખાંડ પણ મિક્સ કરી શકો છો. અહીંયા પાણી હલકું ગરમ થઈ ગયું છે તો ખાંડ મિક્સ કર્યા પછી તરત જ આપણે તેમાં આમળા પણ મિક્સ કરી દઈએ. હું અહીં 250 ગ્રામ જેટલા આમળા મિક્સ કરી રહી છું. અહીં આમળાને આપણે ઉકાળવાના નથી. 3 થી 4 મિનિટ માટે ગરમ પાણીમાં આમ જ રહેવા દઈશું એટલે આમળાનો કલર થોડો ચેન્જ થઈ જશે. હવે 2 થી 3 મિનિટ માટે આમળાને ગરમ પાણીમાં રાખ્યા પછી આપણે જોઈ રહ્યા છીએ કે આમળાનો કલર બદલાઈ ગયો છે. તો આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈએ. તો અહીં આપણે આ આમળાને પણ બિલકુલ ઉકાળ્યા નથી, ફક્ત પાણીમાં ગરમ કર્યા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે આમળા હજી કડક જ છે. એનું ઉપરનું લેયર પણ બિલકુલ ઢીલું નથી પડ્યું. તો આ રીતે કડક જ રાખવાના છે અને આ આમળાને પણ આપણે ઠંડા પડવા દઈશું પછી આપણે તેને બરણીમાં ભરીને સ્ટોર કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે આમળા આંચશો તો ફક્ત 24 કલાકમાં એક જ દિવસમાં આમળા સરસ સોફ્ટ બનીને ખાવા માટે તૈયાર થઈ જાય છે. હું તમને એક આમળું કાપીને પણ બતાવી દઉં. તો અહીં 5 જ મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે આમળું એકદમ સોફ્ટ થઈ ગયું છે અને આ આમળાને તમે ખાશો તો બિલકુલ ગળે ડૂમો પણ નહીં બાજે અને ખૂબ જ ઝડપથી આમળા ખવાઈ જશે, તમને ખબર પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આમળા આંચશો તો ખૂબ જ સોફ્ટ બને છે. એને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ સિઝનમાં આ રીતે આમળા આથીને તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમારા અનુભવ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.